વડોદરા શહેરમાં નાગરિકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. વડોદરા શહેર માનવ વસ્તીમાં લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે અને ડોર ટુ ડોર કચરા કલેક્શન દ્વારા કેટલીક હોસ્પિટલોમાંથી કચરો લાવવામાં આવે છે, પરંતુ લેન્ડફિલ સાઇડમાં કોઈપણ જાતનું ફોંગિંગ તેમજ DDT પાવડરનો છંટકાવ પણ કરવામાં આવતો નથી. અનેક નાગરિકો લેન્ડફિલ સાઇટ પર નોકરી કરતા હોય છે ત્યારે વડોદરા શહેરના આ વિસ્તારની તપાસ કરવામાં આવે અને નાગરિકો સાથે જે આરોગ્યને ચેડા થઈ રહ્યા છે તેની તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. છેલ્લા 2 વર્ષથી કોરોના મહામારીથી પીડાતા હતા શહેરીજનો અને હવે અલગ અલગ વિસ્તારમાં ડેન્ગ્યુ તેમજ ચિકનગુનિયા જેવા રોગ પણ હવે વડોદરા શહેરમાં જોવા મળી રહ્યા છે. મચ્છરજન્ય રોગ પણ જોવા મળી રહ્યા છે ત્યારે હોસ્પિટલોમાં અનેક દર્દીઓથી ઉભરાઈ રહી છે. કેટલાક વિસ્તારમાં નાગરિકો બીમાર હાલતમાં જોવા મળી રહ્યા છે. તો આ બીમાર થવાનું મૂળ કારણ સ્વચ્છતા અને સાથે સાથે જે ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરવામાં આવે છે તેમાં લેન્ડફિલ સાઇડ બનાવવામાં આવી છે, જેને લઈને અલગ અલગ જગ્યાએથી રોગ મચ્છરજન્ય રોગ ઉત્પન્ન થાય છે, જેને લઈને કેટલાક વિસ્તારોમાં નાગરિકો બીમાર હાલતમાં જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરના આરોગ્યની ટીમમાં વડોદરા કોર્પોરેશન અને વડોદરા શહેરના નાગરિકોની સુવિધા અને આરોગ્ય મળી રહે તે બાબતે તપાસ કરવામાં આવે અને ડોર ટુ ડોર આરોગ્યને લગતી તમામ કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તમામ લેન્ડફિલ્ડ સાઇડને તાત્કાલિક વડોદરા શહેરની બહાર ખસેડવામાં આવે તેવી માંગ પરમાર કમલેશભાઈ સામાજિક કાર્યકર તરીકે કરવામાં આવી છે. ત્યારે આવનાર સમયમાં લેન્ડફિલ્ડ સાઇટને બહાર ખસેડવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જે કોરોના મહામારી હતી ત્યારબાદ આજે તમે જોઈ રહ્યા છો કે વડોદરા શહેરનું આરોગ્ય તંત્ર જે નિંદ્રામાં જોવા મળે છે. આજે વડોદરા શહેરની અંદર ડેન્ગ્યુ તથા ચિકનગુનિયા મેલેરિયા આવા અનેક જાતના રોગો ફેલાઈ રહ્યા છે અને કેસોની સંખ્યામાં પણ વધારો જોવા મળે છે, પરંતુ કહી શકાય કે વડોદરાનું આરોગ્ય તંત્ર છે તે નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. બીજી બાજુ વડોદરા શહેરની અંદર તમામ લેન્ડફિલ સાઇડો જે છે એ માનવ વસ્તીની વચ્ચે વચ્ચે, એટલે કહેવાનો મતલબ કે જે રોગોની સંખ્યામાં પણ વધારો થતો જોવા મળે છે. વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે એસી કેબિનમાંથી બહાર નીકળી અને જે વડોદરા શહેરની જે માનવ વસ્તીની અંદર જે લેન્ડફિલ સાઇડો બનાવવામાં આવી છે ત્યાં ગાડી કેટલાક ડોર ટુ ડોર કચરા કલેક્શનવાળા ભાઈ જે પણ હોય એ લોકો ઘણી હોસ્પિટલોમાંથી પણ કચરો લાવતા હોય છે અને હોસ્પિટલોમાંથી કચરો લાવ્યા બાદ પણ તમે જોઈ શક્યા છો કે લેન્ડફિલ સાઇડની અંદર કેટલાક કર્મચારીઓ કામ કરતા હોય છે, પરંતુ આ એમના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા શહેરના જે પણ જવાબદાર વ્યક્તિશ્રીને તાત્કાલિક ધોરણે નોટિસ પટકારવામાં આવે, સાથે સાથે જે તે જવાબદાર વ્યક્તિશ્રીને સૂચના આપવામાં આવે તેવી અમારી માંગ છે. પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.